નમસ્તે મિત્રો, આજે આપણે શીખીશું કે આપણા મોબાઈલમાં રહેલ ઇન્ટરનેટ ડેટાનો વધુ પડતો વપરાશ થતો હોય, આપણે ઉપયોગ જ ના કર્યો હોય અને મેસેજ આવી જતો હોય છે ઘણીવાર કે 50% ડેટા તમારો ખતમ થઈ ગયો છે, 90% તમારો ડેટા ખતમ થઈ ગયો છે. તો તમારી જાતને જ પ્રશ્ન થશે કે સાલું મેં આજે આટલો ઇન્ટરનેટનો વપરાશ નથી કર્યો તો પણ આ ડેટા ક્યાં વપરાઈ ગયો. તો આ એક પ્રશ્નનું સોલ્યુશન આપણે આજે લાવીશું. સાથે સાથે બીજો એક પ્રશ્ન પણ હશે કે મોબાઈલનો બેટરીનો આપણે ઉપયોગ કરતા હોય, એટલે કે મોબાઈલનો આપણે ઉપયોગ કરતા હોય ને એ વખતે બેટરી વધુ પડતી ઉતરતી હોય. એક્ઝામ્પલ તરીકે તમારી મોબાઈલની અંદર 60% બેટરી છે, તમે તમારા પોકેટમાં રાખી અને કોઈ કામ કરતા હોય, તમે બિલકુલ યુઝ ના કર્યું હોય તો પણ તમે અડધો કલાક પછી કે 10 મિનિટ પછી તમે જોશો તો એની અંદર 52% તમારી બેટરી થઈ ગઈ હશે. એટલે ભાઈ 8% બેટરી આપણે વાપરી જ નથી તો વપરાય ક્યાં? તો એ જે બેટરીનો વપરાશ થાય છે તો એ બેટરીનો વપરાશ ન થાય એના માટે આપણે શું કરવું તે વિડીયોમાં આજે આપણે જાણીશું. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલા તમારે ઓપન કરવાનું છે મોબાઈલનું સેટિંગ. મોબાઈલના સેટિંગમાં આવ્યા બાદ તમારે સર્ચ કરી લેવાનું છે ડેટા યુઝેજ. ડેટા યુઝેજ આવી જાય ત્યારબાદ તેના ઉપર તમારે ક્લિક કરવાનું. ત્યારબાદ તમે અહીંયા જોશો તો એની અંદર તમને નીચે ઓપ્શન દેખાતું હશે ડેટા યુઝ બાય એપ, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમને અહીંયા તમારી જેટલી પણ એપ્લિકેશનમાં ડેટાનો વપરાશ થતો હોય, ઇન્ટરનેટનો વપરાશ થતો હોય તો તે તમને જોવા મળી જશે. હવે આની અંદર તમે જોશો તો સૌથી વધારે મારો ડેટા કઈ એપ્લિકેશનમાં વપરાય છે તો ઇન્સ્ટાગ્રામની અંદર વધારે મારો જે ડેટા છે તે વપરાય છે. હવે ખાસ બાબત તમારે એ ધ્યાનમાં રાખવાની છે કે જે એપ્લિકેશનનો તમે સહેજ પણ ઉપયોગ નહીં કર્યો હોય ને તો પણ બેકગ્રાઉન્ડની અંદર રન થતી હશે. દાખલા તરીકે આપણે કોઈ એક્ઝામ્પલ માટે લઈ લઈએ કે સમજો કે જીઓ સિનેમા, હવે ક્રિકેટ મેચ હોય કે એવું કંઈ હોય ત્યારે જ આનો ઉપયોગ હું કરતો હોઉં છું. આજે તો મેં બિલકુલ ઉપયોગ નથી કરેલો તો પણ આજે એપ્લિકેશનની અંદર મારો યુઝ બતાવે છે, એટલે કે બેકગ્રાઉન્ડની અંદર આ એપ્લિકેશન ચાલુ છે તો નીચે તમને દેખાતું હશે બેકગ્રાઉન્ડ ડેટા, તો આ ફક્ત ઓફ કરી દેવાનું. ત્યારબાદ તમે બીજી કોઈ એપ્લિકેશન તમે લઈ લેશો કે ફ્લિપકાર્ટ છે તો ફ્લિપકાર્ટની અંદર તમે જોશો તો ફ્લિપકાર્ટનો પણ આજે મેં ઉપયોગ નથી કરેલો તો પણ આજે 38 MB વપરાયું છે. હવે મેં ઉપયોગ બિલકુલ નથી કર્યો તો પણ એ વપરાયું છે, તો એના માટે એનો પ્રોબ્લેમ એ જ છે કે બેકગ્રાઉન્ડની અંદર આ એપ્લિકેશન રન થઈ રહી છે, એટલે કે નોટિફિકેશન આવી હોય કે કઈ બી તે વખતે ઓટોમેટિક ચાલુ હોય, જેનાથી શું થશે તમારો ઇન્ટરનેટનો પણ વપરાશ વધુ થશે. સાથે સાથે તમે મોબાઈલનો ઉપયોગ નહીં કર્યો હોય તો પણ બેટરી ઓછી થશે. તો તમને જે એપ્લિકેશન લાગતી હોય કે આનો ઉપયોગ નથી કર્યો અને એનો ઉપયોગ નથી કરી રહ્યો તો એવી એપ્લિકેશનના બેકગ્રાઉન્ડ ડેટાને ઓફ કરી દેવાનું. મિત્રો, ઇન્ટરનેટનો વપરાશ ઓછો થાય તે માટે એક આ સેટિંગ પણ કરવું ખૂબ જ જરૂરી છે. ઘણીક વાર તમે સોંગ સાંભળતા હોય, તમે કાર ચલાવો છો ને એ વખતે તમે કનેક્ટ કરીને સોંગ વગાડતા હોવ છો તો એ સમય દરમિયાન તમારે વિડીયોની ક્વોલિટી છે એ ડાઉન કરીને સોંગ વગાડવાના. તો અહીંયા તમને કોઈ બી સોંગ વગાડતા હશો તો એના ઉપર તમને અહીંયા સેટિંગનું ઓપ્શન જોવા મળતું હશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું. ત્યારબાદ અહીંયા ક્વોલિટી લખેલું છે તો તેના ઉપર ક્લિક કરવાનું. અત્યારે 1080p છે એટલે કે એકદમ ફૂલ એચડીમાં છે. એના પછી તમે લાસ્ટમાં જોશો એડવાન્સ, તો એડવાન્સ ઉપર ક્લિક કરવાનું. એની અંદર તમારે લાસ્ટમાં દેખાય છે 144p, તો તેના ઉપર ક્લિક કરી અને ઓકે કરી દેવાનું. એટલે કે તેના પર ક્લિક કરશો એટલે બાય ડિફોલ્ટ એ ઓકે થઈ જશે. હવે તમે કોઈ પણ સોંગ વગાડશો તો એનાથી તમારો જે ઇન્ટરનેટનો વપરાશ છે એટલે કે ડેટાનો વપરાશ છે તે ઓછો થશે. તો આ જે મેં બંને સેટિંગ તમને જણાવ્યા છે એ ચોક્કસથી તમે કરી લેશો, જેનાથી તમારા મોબાઈલનો ડેટાનો વપરાશ સાથે સાથે બેટરીનો વપરાશ એ તમારો એકદમ ઓછો થઈ જશે. કોઈ દૂસરી મેં શરતા ભી રખતા નહીં. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અને હા, આપ જો આ ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે આવા અવનવા વિડીયો અપલોડ હું કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.